અત્યારે આપણે જંગલનો નાશ કરી રહ્યા છીએ, પર્યાવરણનો દોષ કરી રહ્યા છીએ અને પાણીમાં થૂંકવાને બદલે ગંગા જેવી પવિત્ર નદીઓને ગટરોના પાણીથી દૂષિત કરી રહ્યા છીએ. આપણે પ્રકૃતિનો દોષ કરીને આ પાપને નોતર્યો છે, દુષ્કાળને નોતર્યો છે. એટલે પેલા કહેવત હતી કે પીપર પાંદ કદી ન તોડીએ ન ભાંગીએ વડની ડાળ, વહેતા જળમાં જો થૂકીએ તો ગુરુને બેસે ગાળ. આ જૂના જમાનામાં આટલી જાળવણી હતી, પીપળો કોઈ કાપતું નહીં, એને બદલે પીપળા ક્યાંય જડતા નથી. આ સ્વાર્થની દુનિયા એ હવે વરસાદને રિહાવું પડ્યું છે. વરસાદ અત્યારે પડે ત્યાં નુકસાની કરે છે અને ન પડે ત્યાં દુષ્કાળ થાય છે. સમતોલન ખોરવાઈ ગયું છે. આપણે સૌ સમજીને જંગલનો બચાવ કરીએ. સાંભળો, વરસાદને શું વાંધો આવ્યો છે એનું એક કાવ્ય લખ્યું છે. કેમ રીસાયો મેહુલિયો, એની વેદના સાંભળજો. વધતી વધારે મેલી માનવતા ભૂમિને ભાર કર્યો. કેમ રીસાયો મેહુલિયો, એની વેદના સાંભળજો. જંગલ કાપીને જાજુ કમાયા અને ભ્રષ્ટાચાર કર્યો. લાચ લીધી પાપી પેટને ખાતર, આજે જંગલનો નાશ કર્યો. કેમ રીસાયો મેઘુલો, એની વેદના સાંભળજો. જંગલ વિના તો આજ ધરતી સુની અને સુનો એ ડુંગરડો. નિર્વિના થઈ નદીઓ સુની, એનું આરોહણ હર્યો. કેમ રીસાયો મેઘુલિયો, એની વેદના સાંભળજો. ઉદ્યોગવાળાઓ કે ધુવાળા, એણે વાયુને ઝેરી કર્યો. પ્રદૂષણનું પાપ કરીને દુકાળને નોતર્યો. આજે કેમ રીસાયો મેઘુલો, એની વેદના સાંભળજો. ગંગા જમુનામાં ગટરો નાખી અધર્મ ત્યાં કર્યો. શુદ્ધ પાણીને દૂષિત કર્યું અને રોગને નોતર્યો. કેમ રીસાયો મેઘુલો, એની વેદના સાંભળજો. કાપ્યા જંગલના ઝાડવા લીલા અને આતકો આસર્યો. લૂંટ્યો ધરતીનો લાડ ખજાનો, આજે જીવિક જોતો રહ્યો. આ કવિ જીવિક જોતો રહ્યો.